વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે બનાવીશું વડોદરાની ફેમસ ભાખરવડી. તે એકદમ ક્રિસ્પી બને છે અને તે એકદમ ટેસ્ટી પણ બને છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે 1 કપ બેસન, અડધો કપ ઘઉંનો ઝીણો લોટ, જરૂર પ્રમાણે તેલ, સ્વાદ પ્રમાણે મીઠું અને જરૂર પ્રમાણે પાણી. તો આપણે પહેલાં લોટ બાંધીને તૈયાર કરી લઈએ. તેના માટે એક બાઉલ લીધેલું છે. તેમાં આપણે બેસન નાખી દઈએ, ઘઉંનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું. હવે તેમાં આપણે 2 થી 3 ટીસ્પૂન જેટલું મોણ નાખી દઈએ અને તેને બરાબર મિક્સ કરી લઈએ. હવે તેમાં આપણે થોડું પાણી નાખીને લોટ બાંધીને તૈયાર કરીએ. લોટને આપણે પરાઠાના લોટ જેવો કડક બાંધીશું. લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તેને આપણે ઢાંકીને 15 મિનિટ માટે રહેવા દઈએ. હવે આપણે સ્ટફિંગ માટેના મસાલા જોઈ લઈએ. 5 ટીસ્પૂન કોપરાનું છીણ, 2 ટીસ્પૂન દળેલી ખાંડ, 2 ટીસ્પૂન તલ, 2 ટીસ્પૂન ખસખસ, 1 ટીસ્પૂન લીંબુનો રસ, 5 થી 7 લીમડાના પાન, 1 ટીસ્પૂન લાલ મરચું, 1 ટીસ્પૂન વરિયાળી, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન હળદર અને 2 ટીસ્પૂન તેલ. એક કઢાઈ લઈ તેમાં 2 ટીસ્પૂન તેલ નાખીશું. થોડું તેલ ગરમ થાય એટલે તેમાં આપણે જીરું નાખી દઈએ, લીમડાના પાન, હિંગ, તલ, ખસખસ, વરિયાળી અને તેને થોડું હલાવી લઈએ. સૂકા કોપરાનું છીણ, હળદર, ગરમ મસાલો, લાલ મરચું મિક્સ કરી લઈએ. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. મસાલો તૈયાર થઈ ગયો છે. તેને આપણે નીચે લઈ અને તેને ઠંડુ કરી લઈએ. મસાલો ઠંડો થઈને તૈયાર થઈ ગયો છે. તેને આપણે એક મિક્સર જારમાં લઈ લઈએ. મસાલાને આપણે ક્રશ કરીને તૈયાર કરી લઈએ. હવે મસાલો ક્રશ થઈને તૈયાર થઈ ગયો છે. તેને આપણે એક બાઉલમાં લઈ લઈએ. તેમાં દળેલી ખાંડ, લીંબુનો રસ નાખી બધું મિક્સ કરી લઈએ. તો આપણો સ્ટફિંગ માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. આપણો લોટ પણ તૈયાર થઈ ગયો છે. તેને થોડો આ રીતે મસળી લઈએ. લોટમાંથી લુવો કરી અને તેની આપણે રોટલી બનાવી લઈએ. અને તેને વણી લઈએ. રોટલી વણાઈ ગઈ છે. તેના ઉપર આપણે થોડું લીંબુનો રસ લગાવી દઈએ. લીંબુનો રસ લગાવવાથી આપણે જે સ્ટફિંગ ઉપર મૂકશું તે એકદમ સરસ રીતે સરખું એને ચીપકી જાય છે. તેના ઉપર આપણે જે મસાલો બનાવ્યો છે તે મૂકી દઈએ. આ રીતે મસાલો આપણે લગાવતા જઈશું. આખી રોટલી ઉપર મસાલો લગાવીને તૈયાર કરી લઈએ. મસાલો લગાવીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેનો એકદમ ટાઈટ એવો રોલ વાળી લઈએ. આ એક રોલ વળાઈને તૈયાર થઈ ગયો છે. આપણે સાઈડ પરથી થોડું કટ કરી લઈએ. આપણે જે પ્રમાણે ભાખરવડી નાની મોટી ગમે એ રીતે આપણે તેને કટ કરી શકાય છે. થોડા તલ લીધેલા છે.
આપણે ભાખરવડીને આ રીતે એક સાઈડથી તલ લગાવવા હોય તો લગાવી શકાય છે. તો આપણે એ જ રીતે બધી જ ભાખરવડીને તલ લગાવી તૈયાર કરી લઈએ. એ જ રીતે આપણે બીજી ભાખરવડી બનાવીને તૈયાર કરીએ. બધી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈએ. એક કઢાઈ લઈ તેમાં આપણે તેલ નાખીશું. થોડો લોટ નાખી ચેક કરી લઈએ તેલ આવ્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. આપણે તેને ભાખરવડી મૂકી દઈએ. ભાખરવડીને આપણે મીડિયમ ગેસ ઉપર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળીને તૈયાર કરીએ. પલટાવી લઈએ. ભાખરવડી તળીને તૈયાર થઈ ગઈ છે. બહાર લઈ લઈએ. એવી જ રીતે આપણે બીજી પણ તળીને તૈયાર કરીએ. ભાખરવડી પણ આપણે તળાઈને તૈયાર થઈ ગઈ છે. તેને પણ આપણે બહાર લઈ લઈએ. તો તૈયાર છે ભાખરવડી. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.